નમસ્તે વિદ્યાર્થી મિત્રો, જ્ઞાનપથ વિદ્યાલયમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 4 વિષય ગણિતમાં કાલે સ્વાધ્યાય પોથીમાં થોડાક ગુણાકાર અને ભાગાકાર લખ્યા હતા ને, હવે આજે આપણે અહીંયાથી આગળ ગુણાકાર લખો પ્રશ્ન નંબર 9 છે તે ચાલુ કરશું. ચાલો તો તમારી સ્વાધ્યાય પોથી કાઢો, એમાં કાઢો પેજ નંબર 51 બરોબર, એમાં છે ને આ મેં થોડાક ભાગાકાર લખાવ્યા હતા ને, હવે એની નીચે પ્રશ્ન નંબર 9 છે, ગુણાકાર કરો તે આપણે આજે લખશું. ચાલો એમાં શું છે, દાખલા નંબર 1 64 × 31 બરોબર. હવે એક સંખ્યા વાળો ગુણાકાર તો તમને આવડે છે, જો આપણા બાજુમાં એક સંખ્યા વાળા ગુણાકાર હતા. હવે બે સંખ્યા હોય તો શું કરવાનું તમને ખબર જ હશે, ગુણાકાર ભાગાકાર તો આવડતા જ હોય. બે સંખ્યા હોય એટલે આપણે હંમેશા ગુણાકાર કરતા પહેલા આગળ એક શૂન્ય મૂકવાનો હોય બરોબર, પછી આનો ગુણાકાર કરવાનો. તો હવે પહેલા આપણે કેનો ગુણાકાર કરશું, તો કે 3 નો, તો 3 × 4 = 12, તો 12 નો બગડો વધી 1, 3 × 6 = 18 ને 1 = 19, પછી 1 × 4 = 4, 1 × 6 = 6 બરોબર. હવે અહીંયા આનો સરવાળો, આનો સરવાળો શું થાય, તો કે 4, 6 ને 2 = 8, 9 અને 1 ના 1, તો આપણને જવાબ મળી ગયો 1984 બરોબર. એવી રીતે બીજો દાખલો, એમાં પણ બે સંખ્યા છે એટલે શૂન્ય મૂકવાનો, 7 × 7 = 7, 7 × 8 = 56, 56 પછી 7 × 7 = 7, 7 × 8 = 56. હવે 7 ના 7 બરોબર, 7 ને 6 = 13 વધી 1, 6 ને 1 = 7, 7 ને 5 = 12, 12 નો બગડો વધી 1, 5 ને 1 = 6, તો જવાબ કેટલો આવ્યો, 6200. ચાલો હવે દાખલા નંબર 3 45 × 45 છે બરોબર. હવે અહીંયા આવશે શૂન્ય, 4 × 5 = 20, 20 ની 0 વધી 2 બરોબર, ચોકે ચોકે 16 ને 2 = 18. હવે 5 × 5 = 25 વધી પાછી 2 બરોબર, 5 × 20 ને 2 = 22, તો સરવાળો શું થાય, 5 ના 5 = 2 ના 2, 8 ને 2 = 10 ની 0 વધી 1, 1 ને 1 = 2 બરોબર. જો અહીંયા 2 વધી આવી ને 1 વધી આની હતી 4 વાળાની, એટલે પછી બીજી વાર આ 5મી આવી એટલે આપણે એની ઉપર બીજી વધી લખી બરોબર. હવે દાખલા નંબર 4, એમાં પેલા બે સંખ્યા છે એટલે શૂન્ય, 3 ને તમે 0 આરે ગુણો એટલે શું આવે, તો કે શૂન્ય, 5 × 3 = 15, 6 ના 0 સાથે એટલે કે શૂન્ય, 6 × 5 = 30, 0 ના 0 આના 0, 5 ને 3 = 8, 1 ના 1, અહીંયા જો બધે સરવાળાની નિશાની કરવાની, આપણે અહીંયા સરવાળો કરી છે ને એટલે બરોબર. હવે આગળ અહીંયા બે સંખ્યા છે એટલે પાછા શૂન્ય, 7 × 2 = 14 વધી 1, 5 × 10 ને 1 = 11 બરોબર. 7 × 3 = 21 નો 1 વધી 2 એટલે આની વધી પાછા અહીંયા આપણે ઉપર લખશું બરોબર, 5 × 3 = 15 ને 2 = 17, 1 ના 1, 7 ને 4 = 11, 11 નો 1 વધી 1, 1 ને 1 = 2 ને 1 = 3 ઉપરથી 1, 1311 બરોબર. હવે દાખલા નંબર 6, પાછું અહીંયા આવશે બે સંખ્યા છે એટલે શૂન્ય, 4 × 2 = 8, 3 × 2 = 6, 9 × 4 = 36 વધી 3, 9 × 3 = 27 ને 3 = 30 બરોબર. 6 ના 6 = 8 ના 8, 6 ને 3 = 9, અહીંયા શૂન્ય, 3 × 3 = 9, 4 × 3 = 12, 7 × 3 = 21 વધી 2, 7 × 28 ને 2 = 30
હવે પાછો આનો સરવાળો 1 9 ના 9 ને 0 9 3 ને 2 5 1 ના 1 બરોબર ચાલો દાખલા નંબર 8 0 7 5 35 વધી 3 5 6 20 ને 3 23 7 2 14 14 નો ચોગડો વધી 1 4 2 8 ને 1 9 બરોબર ચલો 4 9 ને 5 14 વધી 1 3 ને 1 4 2 ના 2 ચલો હવે આગળ દાખલા નંબર 9 બે સંખ્યા છે એટલે 0 ચોકે ચોકે 16 વધી 1 7 4 28 ને 1 29 7 4 28 વધી 2 સત્યો સત્યો 49 ને 2 51 અહીંયા સરવાળો 8 ના 8 6 ને 1 7 9 ને 5 14 વધી 1 2 ને 1 3 દાખલા નંબર 10 અહીંયા બે સંખ્યા છે એટલે 0 3 તરી 9 5 તરી 15 2 તરી 6 2 5 10 પાછો સરવાળો 6 9 ને 0 9 5 ને 1 6 1 બરોબર હવે દાખલા નંબર 11 બે સંખ્યા છે એટલે 0 2 1 2 2 2 4 2 2 4 2 3 6 અહીં છે કો છે ઓ 2 1 2 2 2 4 2 તરી 6 હવે 2 બરોબર 4 ને 2 6 અહીંયા 4 છે 4 ને 6 10 વધી 1 6 ને 1 7 હવે દાખલા નંબર 12 એમાં આવશે અહીંયા 0 1 ચોક 4 1 4 4 1 5 5 વત્તા 3 ચોક 12 વધી 1 3 ચોક 12 ને 1 13 વધી 1 5 તરી 15 ને 1 16 2 ના 2 4 ને 3 7 6 ને 4 10 ની 0 વધી 1 5 ને 1 6 ને 1 7 હવે 13 હવે દાખલા નંબર 13 બે સંખ્યા છે એટલે પાછું 0 1 7 7 હવે 1 ને 0 સાથે ગુણાકાર કરો એટલે 0 1 5 5 8 7 56 વધી 5 તો અહીંયા 0 છે ને એટલે આ 5 રહ્યા અહીંયા મૂકવાના 0 છે એટલે 0 થઈ જાય હવે આ 5 વધ્યા અહીંયા મૂકી દેવાના બરોબર 8 5 40 પાછો સરવાળો 6 ના 6 7 ને 5 12 વધી 1 1 ને અહીંયા 1 5 ને 4 9 તેવી રીતે 14 માં દાખલો બે સંખ્યા છે એટલે 0 1 5 5 1 4 4 1 4 4 વત્તા 25 25 25 વધી 2 5 4 20 ને 2 22 વધી 2 5 4 20 ને 2 22 હવે 5 પાછો સરવાળો 5 પછી 5 ને 2 7 4 ને 2 6 4 ને 2 6 બરાબર પછી અહીંયા આવશે 0 પછી 8 2 16 વધી 1 2 2 4 ને 1 5 પછી 2 2 4 પાછું આ 0 હવે અહીંયા 0 હવે 0 ને 2 સાથે ગુણો તો 0 પાછા 2 સાથે ગણો એટલે 0 બરાબર કેટલા જવાબ આવે તો કે 0 6 5 આ એની ચકાઈ નથી એટલે 0 અને 4 બરાબર હવે પાછળ ચાલો પેજ નંબર 52 ઉપર 16મો દાખલો 215 ગુણ્યા 18 તો બે સંખ્યા છે તો વરી પાછો 0 આવે બરોબર પહેલા આપણે શું લખવાનું તો કે 0 1 5 5 1 1 1 1 2 2 8 5 40 ની 0 વધી 4 8 1 8 ને 4 12 વધી 1 8 2 16 ને 1 17
શૂન્ય પાંચ ને બે સાત સાત ને એક આઠ બે ને એક ત્રણ બરોબર ચાલો દાખલા નંબર સત્તર શૂન્ય બે ચોક આઠ બે ને ઝીરો સાથે ગુણો એટલે ઝીરો બે તરી છ છ ચોક ચોવીસ વધી બે હવે અહીંયા શૂન્ય સાથે ગુણો એટલે શૂન્ય વધી કેટલી વધી બે તો બે ના બે બરોબર છ તરી અઢાર ચાર ના ચાર આઠ ને બે દસ વધી એક આઠ ને એક નવ છ ને એક સાત ચાલો દાખલા નંબર અઢાર શૂન્ય પચીઓ પચીઓ પચીસ વધી બે પાંચ દુ દસ ને બે બાર વધી એક પાંચ એકુ પાંચ ને એક છ પછી શૂન્ય ને પાંચ સાથે ગુણો એટલે શૂન્ય બે સાથે ગુણો એટલે શૂન્ય એક સાથે ગુણો એટલે શૂન્ય અહીંયા કાંઈ નથી એટલે શૂન્ય બરોબર ઝીરો પાંચ ને ઝીરો પાંચ બે અને છ હવે દાખલા નંબર ઓગણીસ ચાલો દાખલા નંબર ઓગણીસ બરોબર શૂન્ય એક સત્તા સાત એક એકાએક એક ચોક ચાર બરોબર ચાર સત્તા અઠ્યાવીસ વધી બે ચાર એકા ચાર ને બે છ ચોકે ચોકે સોળ આઠ ના આઠ સાત ને છ તેર વધી એક એક ને એક બે બે ને છ આઠ ચાર ને એક પાંચ પછી અહીં શૂન્ય એક પંચા પાંચ એક પંચા પાંચ એક ચોક ચાર પાંચ તરી પંદર વધી એક પાંચ તરી પંદર ને એક સોળ સોળ વધી એક પાંચ છ ચાર તરી બાર ને એક તેર પાંચ છ પાંચ અગિયાર વધી એક પાંચ ને એક છ છ ત્રણ નવ ચાર ને એક પાંચ બરોબર થઈ ગયો દાખલા હવે આગળ ભાગાકાર કરો ચાલો એમાં પેલો શું છે છસો ઓગણચાલીસ ભાગ્યા ત્રણ તો પેલા ત્રણ ને છ વડે ગુણવાના પછી ત્રણ ને પછી નવ સાથે બરોબર તો પેલા ત્રણ ને છ સાથે કરી તો ત્રણ ના ઘડિયામાં છ આવે તો કે હા ત્રણ દુ છ છ માંથી છ જાય તો શૂન્ય ઉપરથી ઉતાર્યા ત્રણ બરોબર તો ત્રણ ના ઘડિયામાં ત્રણ આવે જ કે ત્રણ એકુ ત્રણ ત્રણ માંથી ત્રણ જાય તો શૂન્ય ઉપરથી ઉતાર્યા નવ ત્રણ ના ઘડિયામાં નવ પણ આવે ત્રણ તરી નવ નવ માંથી નવ જાય તો શૂન્ય મળી ગયો તમને જવાબ બસો તેર ચાલો અહીંયા કાંઈ નથી એટલે શૂન્ય અહીંયા શૂન્ય એટલે અહીંયા પણ શૂન્ય દાખલા નંબર બે નવસો છ ભાગ્યા છ છ એકા છ છ દુ બાર થઈ જાય નવ કરતા વધી જાય એટલે આપણે છ એકા છ રાખશું બરોબર નવ માંથી છ જાય તો ત્રણ ઉપરથી ઉતાર્યા શૂન્ય છ ના ઘડિયામાં આવે ત્રીસ તો કે હા છ પંચા ત્રીસ ત્રીસ માંથી ત્રીસ જાય તો ઝીરો ઉપરથી ઉતાર્યા છ બરોબર છ એકા છ કાંઈ નથી એટલે શૂન્ય છ માંથી છ જાય તો શૂન્ય બરોબર દાખલા નંબર ત્રણ સાતસો ને અઠાણું ભાગ્યા છ તો છ દુ બાર થઈ જાય એટલે સાત કરતા વધી જાય એટલે છ એકા આપણે છ કરશું સાત માંથી છ જાય તો એક ઉપરથી ઉતાર્યા નવ બરોબર હવે છ તરી અઢાર છ ચોક ચોવીસ એટલે ઓગણીસ કરતા વધી જાય એટલે આપણે છ તરી અઢાર લખશું હવે ઓગણીસ માંથી અઢાર જાય તો કેટલા વધે એક ઉપરથી ઉતાર્યા આઠ છ તરી અઢાર બરોબર કેટલા વધે ઝીરો ઝીરો હવે દાખલા નંબર ચાર ત્રણસો સિત્તેર ભાગ્યા પાંચ તો પાંચના ઘડિયામાં સાડત્રીસ આવે તો કે ના પાંચ સત્તા પાંત્રીસ પાંચ અઠા ચાલીસ થઈ જાય એટલે પાંચ સત્તા પાંત્રીસ ત્રણ માં ત્રણ જાય તો શૂન્ય પછી પાંચ માંથી સાત જાય તો બે બરોબર ઉપરથી ઉતાર્યા શૂન્ય પાંચના ઘડિયામાં વીસ આવે તો કે પાંચ ચોક વીસ તો વીસ માંથી વીસ જાય તો કેટલા વધે તો કે શૂન્ય શૂન્ય દાખલા નંબર પાંચ શું છે તો કે છસો સત્યાવીસ ભાગ્યા ત્રણ ત્રણ દુ છ બરોબર શૂન્ય ઉપરથી ઉતાર્યા બે તો નીચે ત્રણ સાથે બે ભાગ ન હાલે એટલે ભાગમાં પડી શૂન બરોબર હવે આપણે એક નીચે ઉતારી શકી હા તો પછી આપણે જો આ
વધારાની સંખ્યા એક નીચે ઉતારવી હોય એટલે ઉપર આપણે શૂન મૂકવી પડે બરોબર હવે 3 9 27 બરોબર 2 7 માંથી 7 જાય તો 0 2 માંથી 2 જાય તો 0 દાખલા નંબર 6 900 ભાગ્યા 6 બરોબર પછી 6 1 6 9 માંથી 6 જાય તો 3 ઉપરથી ઉતાર્યા 0 6 5 30 30 માંથી 30 જાય તો 0 ઉપરથી ઉતાર્યો 0 તો નીચે 0 આવે તો ઉપર પણ આપણે 0 મૂકી છે ને બરોબર હવે દાખલા નંબર 7 749 ભાગ્યા 7 7 1 7 બરોબર 7 માંથી 7 જાય તો 0 ઉપરથી ઉતાર્યા 4 તો હવે 7 ને 4 સાથે ભાગ નો આલે એટલે ભાગમાં શું કરવાનું 0 ઉપરથી ઉતાર્યા 9 સતિયો સતિયો 49 બરોબર 9 માંથી 9 જાય તો 0 4 માંથી 4 જાય તો 0 હવે દાખલા નંબર 8 340 ભાગ્યા 5 5 6 30 કેમ કે 5 7 35 થઈ જાય અહીંયા તો 34 છે એટલે આપણે 6 સાથે ભાગ ચલાવશું બરાબર 3 માંથી 3 જાય તો 0 ઉપરથી ઉતાર્યા 4 0 ઉતાર્યા બરોબર હવે 40 તો 5 ના ઘડીએ 40 આવે તો કે 5 8 40 40 માંથી 40 જાય તો 0 હવે 207 બરોબર ભાગ્યા 9 હવે 9 2 18 20 માંથી 18 જાય તો એમ તમને ન આવડે તો આપણે ઓલો દસકાવાળો કરી છે એમ કરવાનો અહીંયા દસકો લેવાનો અહીંયા 2 માંથી આવશે 1 બરોબર 1 માંથી 1 જાય તો 0 10 માંથી 8 જાય તો 2 ઉપરથી ઉતાર્યા 7 સમજાણું બરોબર હવે 9 તરી 27 27 માંથી 27 જાય તો 0 0 દાખલા નંબર 10 356 ભાગ્યા 4 હવે 4 ના ઘડિયામાં 4 9 36 થઈ જાય 5 કરતા વધી જાય 35 કરતા એટલે આપણે 4 8 32 લઈશું બરોબર 0 35 માંથી 32 જાય એટલે કે 5 માંથી 2 જાય તો 3 વધે 3 માં 3 જાય તો 0 6 ના 6 તો 7 4 9 36 બરોબર 6 માંથી 6 જાય તો 0 3 માંથી 3 જાય તો 0 હવે દાખલા નંબર 11 ચાલો શું છે કે 564 ભાગ્યા 12 તો 12 ચોક 48 બરોબર હવે 6 માંથી 8 જાય નહીં એટલે આપણે અહીંયા દસકો લેવાનો 16 બરોબર તો 16 માંથી 8 જાય તો કેટલા વધે 8 5 ઉપર આવશે 4 4 માંથી 4 જાય તો 0 ઉપરથી ઉતાર્યા 4 તો 12 ના ઘડિયામાં 84 ક્યારે આવે તો કે 12 7 84 બરોબર 84 માંથી 84 જાય તો 0 0 દાખલા નંબર 12 બરોબર એમાં શું છે કે 13 એકા 13 13 દુ 26 થાય તો બે સાથે ભાગ ચલાવશું 13 દુ 26 હવે 27 માંથી 26 જાય તો 1 બચે બરોબર 3 ના 3 તો 13 એકુ 13 થઈ ગયું હવે દાખલા નંબર 13 950 ભાગ્યા 19 તો 19 પંચા 95 બરોબર 0 0 ઉપર નીચે 0 ઉતારી તો અહીંયા 0 મૂકવાનો દાખલા નંબર 14 784 ભાગ્યા 14 બરોબર તો 14 પંચા કેટલા થાય 70 હવે 7 માંથી 7 જાય તો 0 8 ના 8 ઉપરથી ઉતાર્યા 4 તો 14 6 84 બરોબર 4 માંથી 4 જાય તો 0 8 માંથી 8 જાય તો 0 બરોબર હવે અહીંયા શું કરવાનું તો કે 18 દુ 36 બરોબર 50 0 માંથી 6 ન જાય એટલે આપણે અહીંયા 10 કો લેવાનો બરોબર તો 10 માંથી 6 જાય તો 4 અહીંયા કેટલા આવશે તો કે 4 4 માંથી 3 જાય તો 1 ઉપરથી ઉતાર્યા 4 તો 18 8 144 4 માંથી 4 જાય 0 4 માં 4 જાય 0 1 માંથી 1 જાય તો 0 બરોબર
હવે દાખલા નંબર 16 જો બાજુના પેજ ઉપર છે જોયું દેખાય છે એમાં શું કરવાનું છે તો કે ચાલો 16 નો ઘડિયો જો હવે આગળ આગળ તમારે મોટા મોટા ઘડિયા આવતા જાય છે ને 18 આવ્યું 16 આવ્યું તો તમારે ઘડિયા પાકા કરવા પણ જરૂરી છે બરોબર 1 થી 20 ના ઘડિયા બધાને આવડવા જોઈ ચાલો હવે આગળ 16 મો દાખલો આપણે જોઈ તો શું આવે તો કે 16 ચોક કેટલા થાય 16 ચોક 64 થાય બરોબર હવે 7 માંથી 4 જાય તો 3 6 માંથી 6 જાય તો 0 ઉપરથી ઉતાર્યા 2 તો 16 2 32 બરોબર 0 0 દાખલા નંબર 17 15 ચોક 60 થાય બરોબર 15 5 75 થઈ જાય એટલે વધી જાય એટલે આપણે 15 ચોક 60 કરવાના 7 માંથી 6 જાય તો 1 0 ના 0 ઉપરથી ઉતાર્યા 5 15 7 105 થાય જો આના માટે તમને ઘડિયા આવડવા જરૂરી છે બરોબર તો જ તમને ભાગાકાર આવડે ચાલો 512 ભાગ્યા 16 તો 16 તરી 48 થાય બરોબર હવે 1 છે તો ભાગ આવશે નહીં તો 10 કો લઈશું તો અહીં 11 આવે 11 માંથી 8 જાય તો 3 વધે 5 ઉપર 4 4 માંથી 4 જાય તો 0 2 માંથી 2 ના 2 વળી પાછું 16 2 32 તો 2 માંથી 2 જાય તો 0 3 માંથી 3 જાય તો 0 બરોબર દાખલા નંબર 19 એમાં શું કરવાનું તો કે 17 એકા 17 17 2 34 કેમ કે 17 તરી 51 થઈ જાય બરોબર હવે 4 માંથી 3 જાય તો 1 5 માંથી 4 જાય તો 1 9 ના 9 તો 17 7 119 થાય બરોબર તો હવે 119 માંથી 119 જાય એટલે 00 હવે 12 નો ઘડિયો તો કે 12 ચોક 48 કેમ કે 12 5 60 થઈ જાય હવે 7 માંથી 8 તો જાય નહીં એટલે 10 કો 17 અને અહીંયા આવશે 4 તો 17 માંથી 8 જાય તો વધશે 9 4 માંથી 4 જાય તો 0 ઉપરથી ઉતાર્યા 6 12 18 96 થાય બરોબર ચાલો 6 માંથી 6 જાય તો 0 9 માંથી 9 જાય તો 0 બરોબર થઈ ગયા તમારા દાખલા આ તમારે લખવાનું અને પ્રેક્ટિસ કરવાની છે પહેલા તમને ઘડિયા આવડવા જરૂરી છે ચલો નીચેના મોટા દાખલા છે એ આપણે આવતીકાલે અભ્યાસ કરશું સારું અસ્તુ જય હિન્દ